नमस्कार विद्यार्थी मित्रों, धर्मा एकेडमी प्लेटफॉर्म पर आप सबनु हार्दिक स्वागत छे। गुजरात सरकारे इंडस्ट्री ने वेगवंतु बनावा माटे गुजरात इंडस्ट्रियल पॉलिसी 2020 लावी छे, जेनो आपणे आजे अभ्यास करवानो छे। बीजू जोईए के गुजरात इंडस्ट्रियल पॉलिसी ज्यारे नहोती त्यारे एना पहेला 2015 थी 2020 माटे एक अलग पॉलिसी हती, जेने नाम हतुं गुजरात इंडस्ट्रियल पॉलिसी 2015 to 2020। बराबर, એટલે કે 2015 થી લઈ અને 2020 સુધીની પણ એક પોલિસી હતી। હવે એ પોલિસીને સ્થાને 2020ની નવી પોલિસી લાવેલી છે। તો જે જૂની પોલિસી હતી એના ઉપર એક ઓવરવ્યૂ આપણે લઈ લઈએ। તો જૂની પોલિસીની જ્યારે વાત કરીએ આપણે, તો ત્યારે એનો હેતુ શું હતો એનો પહેલા આપણે અભ્યાસ કરવો જોઈએ। તો જોઈએ કે ગુજરાતમાં જે વિવિધ સેક્ટરો છે, જેમ કે પ્રાઇમરી સેક્ટર, બરાબર, સેકન્ડરી અને ટર્શિયરી। પ્રાઇમરીમાં કોણ કોણ આવશે? તો કૃષિની બધી વસ્તુ આવશે, સેકન્ડરીમાં મેન્યુફેક્ચરિંગ બેઝ આવશે, અને ટર્શિયરીમાં એજ્યુકેશન, હેલ્થ સર્વિસ, બરોબર, વગેરેનો સમાવેશ થશે। તો ગુજરાતની જે 2015ની ઇન્ડસ્ટ્રીયલ પોલિસી હતી એમાં સંતુલિત વિકાસ ઉપર ભાર આપેલો હતો કે ત્રણેય સેક્ટરનો સંતુલિત વિકાસ થાય। બીજું, આધુનિક ગુજરાતથી આધુનિક ભારતનું નિર્માણ કરવું, આ એનો મુખ્ય હેતુ પણ હતો। આ ઉપરાંત નવીનતા આધારિત ઇકોસિસ્ટમને તૈયાર કરવી। નવીનતા આધારિત એટલે કેવી? તો ઇનોવેટિવ બેઝ, બરોબર, ઇનોવેટિવ બેઝડ, એટલે કે આપણે R&D ઉપર સૌથી વધુ ફોકસ કરવું। આ ઉપરાંત ગુજરાતને આત્મનિર્ભર પણ બનાવવું, આ એના મુખ્ય હેતુઓ હતા। હવે ગુજરાત ઇન્ડસ્ટ્રીયલ પોલિસી જે 2015ની હતી, 2015 હતી, એની સફળતાઓ કઈ કઈ છે તો આપણે એની એક ઝલક લઈ લઈએ। આ ડેટાને આધારે આપણને ખબર પડશે કે શા માટે ગુજરાત એક ઇન્ડસ્ટ્રીયલ હબ બની રહ્યું છે। બરાબર, તો 2019-20ની વાત કરીએ તો FDIમાં 240% વધારો થયો હતો, એટલે કે આગલા વર્ષની સાપેક્ષે 240% વધારો, જે ખૂબ જ મહત્વની બાબત કહી શકાય। આ ઉપરાંત નેશનલ સ્ટેટિસ્ટિકલ ઓફિસ મુજબ ગુજરાતનો જે બેરોજગારી દર હતો એ 3.4% હતો, જે બીજા રાજ્યોની સાપેક્ષે ખૂબ ઓછો છે। આ ઉપરાંત 2015થી અત્યાર સુધી, એટલે કે આ ચારથી પાંચ વર્ષનો સમયગાળો લઈએ, તો MSME સેક્ટરમાં 60% વધારો થયો છે, અને હાલમાં ગુજરાતમાં 35 લાખ MSME એકમો છે, જેને કારણે સૌથી વધુ રોજગારી પ્રદાન કરતું કોઈ ક્ષેત્ર હોય તો તે છે MSME। આ ઉપરાંત ઔદ્યોગિક ઉત્પાદનમાં ગુજરાતનો દેશ ક્ષેત્રે ફાળો 17% છે, જે સૌથી વધારે છે। આ ઉપરાંત સ્ટાર્ટઅપ રેન્કિંગમાં પ્રથમ ક્રમ છે, લીડ ઇન્ડેક્સમાં પ્રથમ ક્રમ છે, બરાબર, લોજિસ્ટિક ઇન્ડેક્સમાં, અને GDPમાં જે આપણો ગ્રોથ રેટ છે એ 13% સુધીનો છે, એટલે કે ગુજરાતનો જે વૃદ્ધિદર છે એ અન્ય રાજ્યોની સાપેક્ષે ખૂબ વધારે છે। તો આ ઇન્ડસ્ટ્રીયલ પોલિસીની સફળતા હતી અને આપણે એનું પરિણામ પણ અત્યારે જોઈ શકીએ છીએ। હવે જે નવી ઇન્ડસ્ટ્રીયલ પોલિસી છે એમાં ઘણા બધા વિવિધ સેક્ટરો છે। આ વિવિધ સેક્ટરોમાં કઈ કઈ પ્રકારના પ્રાવધાનો કરેલા છે એનો આપણે અભ્યાસ કરવાનો છે। આના માટે ગુજરાત સરકારે 9 ટાસ્કફોર્સની સમિતિ બેસાડેલી હતી। એ સમિતિએ એક નવું આખું પ્રારૂપ આપ્યું, જેનું નામ આપ્યું ગુજરાત ઇન્ડસ્ટ્રીયલ પોલિસી 2020, જેમાં થ્રસ્ટ સેક્ટર, કેપિટલ સબસિડી, MSME, સરકારી જમીન લીઝ ઉપર આપવી વગેરે સેક્ટરનો આપણે ડિટેલમાં અભ્યાસ કરીએ। પહેલું છે થ્રસ્ટ સેક્ટર, બરાબર। તો થ્રસ્ટ સેક્ટર એટલે શું? આ એક મેન્યુફેક્ચરિંગનો બેઝ છે, બરાબર, જે મેન્યુફેક્ચરિંગને વેગવંતુ બનાવવા માટે આ એરિયા ઉપર ફોકસ કરવું ખૂબ જ જરૂરી છે। એટલા માટે સરકારે અહીંયા એવા ખાસ કોઈ પ્રાવધાન નથી, પરંતુ ઇન્ક્રીમેન્ટલ ઇન્ટેન્સિવો પાસે એવો ઉલ્લેખ કરેલો છે, બરાબર। એટલે કે ઇન્ક્રીમેન્ટલ ઇન્ટેન્સિવ એટલે શું? તો કે કોઈ એકમ છે એ જેટલું વધારે પ્રોડક્શન કરશે, જેટલા યુનિટ વધારે પ્રોડક્શન કરશે એ આધારે એમને સહાય આપવામાં આવશે। તો આને શું કહેવાય? ઇન્ક્રીમેન્ટલ ઇન્સેન્ટિવ। તો પહેલું છે કોર સેક્ટર, બરાબર। આ કોર સેક્ટર છે એ મેન્યુફેક્ચરિંગનો બેઝ ગણાય છે। તો એમાં ક્યાં ક્યાં સેક્ટર આવશે? તો કે ઇલેક્ટ્રોનિક્સ, એગ્રો પ્રોસેસિંગ, ફાર્માસ્યુટિકલ, સિરામિક ઉદ્યોગ, તો આ બધાને કોર સેક્ટરમાં સમાવેશ થાય છે, બરાબર। એમાં પાછું ફાર્માસ્યુટિકલની વાત કરીએ તો ગુજરાતમાં ફાર્માસ્યુટિકલ હબ ગણાય છે ગુજરાત, બરાબર, શુકામાં। તો કે ફાર્માસ્યુટિકલ 52,000 લોકોને રોજગારી પૂરી પાડે છે। કેટલી? 52,000 લોકો। આ ઉપરાંત 3,500 જેટલા યુનિટ આવેલા છે દેશ ગુજરાતમાં, ફાર્માસ્યુટિકલ એકમો આવેલા છે। આ ઉપરાંત જોવા જઈએ તો 40% મશીનરી, જે ફાર્માસ્યુટિકલ માટેની જે મશીનરી હોય એ ઓન્લી ફોર ગુજરાતમાં બને છે। તો આ એક ખૂબ જ મોટી સિદ્ધિ કહી શકાય। આ ઉપરાંત આપણે અત્યારે જે કોરોનાનો સમય ચાલે છે તો કોરોનાની વેક્સિન પણ ઘણી બધી ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રી બનાવી રહી છે, બરાબર, અને સેકન્ડ અને થર્ડ ટ્રાયલમાં અત્યારે છે। હવે કંપનીઓ કઈ કઈ છે મહત્વની? તો કે ટોરન્ટ ફાર્મા, આ બધા નામ યાદ રાખ્યા છે, ટોરન્ટ ફાર્મા, બરાબર। બીજું સન ફાર્મા, આ પણ એક ખૂબ મહત્વની ફેક્ટરી ફાર્માસ્યુટિકલ ક્ષેત્રે છે। આ ઉપરાંત ઝાયડસ કેડિલા, આ ઝાયડસ કેડિલા પણ એક રસી, કોરોનાની રસી ઉપર રિસર્ચ કરી રહી છે, બરાબર।
तो आवा सेक्टर जैसे मेन्युफेक्चरिंग बेज गणाय छे एनी ऊपर सरकार इन्क्रीमेंटिव इंसेंटिव आपशे बराबर। बीजू छे सनराइज सेक्टर। हवे सनराइज सेक्टर कोने कहेवा तो के जेमां टेक्नोलॉजी नी प्रगति थवानी संभावना सौथी वधु होय जेम के इलेक्ट्रिक वाहनों बराबर। इलेक्ट्रिक वाहनों आवशे एटले आपणे लिथियम आयन बेटरी नो संशोधन करवुं पड़शे। आ उपरांत वेस्ट मैनेजमेंट तो के शहरी विस्तार में जी घन कचरो जमा थाय छे तो घन कचरा नो निकाल केवी रीते करवो एमां पण बेस्ट टेक्नोलॉजी होवी जोईए। सोलार ने विंड इक्विपमेंट्स अपने सूर्य ऊर्जा पर वधारे फोकस करीए छीए विंड एनर्जी पर वधारे फोकस करीए छीए एटले के रिन्यूएबल सेक्टर छे तो रिन्यूएबल सेक्टर में पण नवी टेक्नोलॉजी की खूब आवश्यकता छे। तो आवा सेक्टर ने बूस्ट करवा माटे गुजरात सरकार थ्रस्ट सेक्टर गण्या छे अने एमां इन्क्रीमेंटल इंटेन्सिव सॉरी इंसेंटिव अपाशे। बीजू छे कैपिटल सबसिडी बराबर। तो के राज्यना जी औद्योगिक एकमों ने तेमना उत्पादित मालनी राज्यनी अंदर जो वेचाण करे तेने नेट एसजीएसटी वर्तर अत्यार सुधी आपवामां आवतुं एटले के राज्य में जे पण प्रोडक्शन थाय एमां नेट स्टेट जीएसटी वर्तर आपवामां आवतुं। हवे थातुं केवुं तो के ज्यारे वेचाण मालना टेक्सनी गणतरी करता तो खूब मुश्किली आवती एटला माटे सरकारे जुगाड़ कर्यो तो भाई एसजीएसटी वर्तर ने डीलिंग करो। तो आ डीलिंग कर्युं तो हवे नवी पद्धति शुं हशे तो के जेटलुं पण मूडी रोकाण थाय एफसीआई एने कहेवाय फिक्स्ड कैपिटल इन्वेस्टमेंट बराबर। फिक्स्ड कैपिटल इन्वेस्टमेंट एटले के कुल मूडी रोकाण એટલે કે કોઈ કંપની કુલ મૂડીરોકાણ કરે બરોબર તો એમાં શું થશે તો કે કુલ મૂડીરોકાણના 12% સરકાર રકમ રોકડમાં આપી દેશે કંપનીને બરોબર। આથી શું થશે તો કે ટેક્સની ગણતરીમાં માથાકૂટ નહીં રહે। બીજું કે ઉદ્યોગોનો ઝડપી નિર્ણય લેવામાં પણ મદદરૂપ થશે। તો આ ખૂબ મહત્વની બાબત છે। હવે આ લેક્ચરમાં મોટાભાગના ફેક્ચ્યુઅલ ડેટા હશે એટલે આમાં આપણે ઝડપથી લેશું બરોબર અને આની સંભાવના ક્યાં છે પૂછાવાની તો કે ખાસ કરીને પ્રિલિમ એક્ઝામમાં બરોબર। तीजू है एमएसएमई सेक्टर। एमएसएमई सेक्टर पर गुजरात सरकार खूब वधारे भार आपेलो छे कारण के देश में सॉरी राज्य में 35 लाख जेटला एमएसएमई एकमों आवेला छे जे अन्य राज्य की सापेक्ष सौथी वधारे छे एटला माटे जरूरी है। बीजू के एम्प्लॉयमेंट सौथी वधु अपने एमएसएमई सेक्टर पूरी पाड़े छे गुजरात में एटला माटे एमएसएमई सेक्टर ने डेवलपमेंट करवू खूब जरूरी बने छे। तो एमएसएमई सेक्टर माटे गुजरात सरकार शुं करशे तो पहलू छे के वैश्विक स्तरे स्पर्धात्मक बनावशे एटले के हवे एमएसएमई प्रोडक्ट जे उत्पन्न थशे एनुं एक्सपोर्ट पण करवामां आवशे। बीजू के एमएसएमई प्रोडक्टनुं आंतरराष्ट्रीय स्तरे मार्केटिंग पण करवामां आवशे जेथी करीने गुजरातना एमएसएमई सेक्टरने बूस्ट करी शकाय। आ उपरांत जे मोटा भागनी जे एमएसएमई छे एमां अत्यारे लो ग्रेडनी टेक्नोलॉजी यूज करवामां आवे छे अथवा ट्रेडिशनल टेक्नोलॉजी यूज करवामां आवे छे तो हवे टेक्नोलॉजी अपग्रेडेशन माटे पण सरकार मदद करवानी छे। हवे एमएसएमई सेक्टर में आटला एरिया में सरकारे विविध प्रावधानों करेला छे जेनो आपणे अभ्यास करवानो छे। तो पहेलू जोईए के एमएसएमई सेक्टर में कैपिटल सबसिडी पर शुं प्रावधान छे तो के जेटलुं पण कोई एमएसएमई ए धिराण लीधुं हशे बराबर धिराण एना 25% अथवा तो वधुमां वधु 35 लाखनी सहाय करवामां आवशे। जो कोई एकमनुं फिक्स्ड कैपिटल इन्वेस्टमेंट एटले के कुल मूडीरोकाण 10 करोड़ करता वधारे हशे तो तेमने वधाराणी 10 लाखनी कैपिटल सबसिडी आपवामां आवशे। आ उपरांत इंटरेस्ट सबसिडीनी वात करिए तो के 7 वर्षना समयगाळा सुधी दर वर्षे जेटली पण लोन हशे एना व्याज दरना 7% इंटरेस्ट सबसिडी पण अपाशे। एमां पण जो महिला होय विकलांग होय अथवा एससी एसटी कम्युनिटीमांथी कोई बिलोंग करतुं होय तो एमने 1% वधारे नहीं इंटरेस्ट सबसिडी पण अपाशे। सेवा क्षेत्रना एमएसएमई सेक्टरमां शुं रोल भजवानो छे पॉलिसी द्वारा तो कि एमा पण 7% सुधी इंटरेस्ट सबसिडी आपवामां आवशे। तो सेवा क्षेत्र में कई कई वस्तु आवशे तो कि एज्युकेशन विस्तार बराबर एटले के एज्युकेशन सर्विस नाणाकीय सेवा आरोग्यलक्षी सेवा ऑडियो विज्युअल सेवाओं एटले के दृश्य श्राव्य सेवाओ एंजीनियरिंग सेवाओ आ तमाम क्षेत्र में राज्य सरकार मदद करवानी छे। हवे आपने खबर छे कि एमएसएमई में ओल्ड टेक्नोलॉजी यूज थाय छे अथवा तो अपग्रेड न हो एवी टेक्नोलॉजी उपयोग थाय छे। तो सरकारे एक महत्वनी जोगवाई करेली छे के विदेश में कोई पेटेंट थयेली कोई टेक्नोलॉजी होय अने गुजरातना कोई एकम में स्थापित करवानी होय तो एमने 65% सुधीनी नाणाकीय सहाय आपवामां आवशे एटले के महत्तम 50 लाख सुधीनी सहाय आपशे। आ उपरांत बजार विकास में पण सहाय करशे। कई रीतना तो कि ज्यारे पण बिजनेस फेर होय बराबर बिजनेस फेर तो आवा समये पोतानी वस्तुनुं मार्केटिंग करवा माटे राष्ट्रीय ने आंतरराष्ट्रीय स्तरे स्टॉल नखाता होय छे बराबर। तो राष्ट्रीय स्तरे स्टॉल नाखो होय तो 75% सहाय करशे आंतरराष्ट्रीय स्तरे स्टॉल नाखो होय तो 60% सहाय करशे। एटले 75% सहाय एटले मेक्सिमम 2 लाख रुपया तमने मदद करी शके राज्य सरकार।
અને જો આંતરરાષ્ટ્રીય કોઈ બિઝનેસ ફેર હોય એમાં પાર્ટિસિપેટ થવું હોય તો 5 લાખ સુધીની સહાય કરી શકે। આ ઉપરાંત એમએસએમઈ સેક્ટરમાં હવે કન્વેન્શનલ એનર્જીની સ્થાને જો સૂર્ય ઉર્જાનો ઉપયોગ કરશે અને એનર્જી સરપ્લસ થશે તો 2.25 રૂપિયા પ્રતિ યુનિટ સ્વરૂપે રાજ્ય સરકાર ખરીદી પણ કરશે। આથી એમએસએમઈ સેક્ટરને બીજું એક વર્કિંગ કેપિટલ પણ પ્રાપ્ત થશે। હવે ડી મુદ્દો છે સરકારી જમીન લીઝ ઉપર આપવી। આપણને ખબર છે કે અત્યારે જમીનની શોર્ટેજ છે, પરંતુ સરકારી પાસે સરકાર પાસે ઘણી બધી જમીન છે, તો હવે સરકાર આ જમીનનો યોગ્ય ઉપયોગ થાય, એમાં કેપિટલનું ફોર્મેશન થાય, બરોબર, વધુ રોજગારી પ્રાપ્ત થાય, એટલા માટે હવે જમીન લીઝ પર પણ આપશે। તો કે સંતુલિત વિકાસ માટે 50 વર્ષ સુધી જમીન લીઝ ઉપર આપી શકે, જેમાં 6% સુધી રેન્ટ ચૂકવવાનો રહેશે। આ રેન્ટ કોના આધારે નક્કી થશે? તો કે બજાર કિંમતના આધારે નક્કી થશે। અને આ સહાય કોણ કરશે? તો કે બેંક દ્વારા સહાય કરવામાં આવશે। એટલે કે હવે સરકારી જમીન પણ મેન્યુફેક્ચરિંગ એકમ સ્થાપિત કરવા માટે મદદરૂપ થશે। સ્ટાર્ટઅપને રાજ્ય સરકારે ખૂબ જ પ્રાધાન્ય આપેલું છે, કારણ કે સ્ટાર્ટઅપ રેન્કિંગમાં છેલ્લા 2 વર્ષથી ગુજરાત ટોપ ઉપર આવે છે। તો આ સ્ટાર્ટઅપને સપોર્ટ કરવા માટે ગુજરાત સરકારે કેવી જોગવાઈ કરેલી છે? તો કે સસ્ટેનન્સ એલાઉન્સ આપે છે ટકાવી રાખવા માટે, બરોબર, સ્ટાર્ટઅપને લાંબો સમય સુધી ટકાવી રાખવા માટે નાણાકીય મદદ કરે છે, જેમાં અત્યારે એવી મદદ છે કે 10,000 પર મંથની મદદ કરે છે, એટલે કે દર મહિને ખાતામાં તમને 10,000 રૂપિયા જે તે સ્ટાર્ટઅપને આપે, પરંતુ હવે એ સહાય વધારીને 20,000 સુધીની કરવામાં આવેલી છે। પણ કેટલા સમય સુધી આપે? તો કે 1 વર્ષ માટે આપે। હવે જો કોઈ સ્ટાર્ટઅપનું ઓનર મહિલા હશે તો એમને 25,000 પર મંથ આપવામાં આવશે 1 વર્ષ માટે। આ ઉપરાંત સીડ સપોર્ટ પણ આપવામાં આવશે। સીડ સપોર્ટ એટલે વન કાઇન્ડ ઓફ વેન્ચર કેપિટલ, બરોબર। વેન્ચર કેપિટલ એટલે શું? કે કોઈ પણ સ્ટાર્ટઅપ હોય જ્યારે શરૂઆતમાં નવું હોય ત્યારે એને નાણાંની જરૂર હોય છે, તો આવા સમયે ગવર્મેન્ટ એને નાણાં પ્રોવાઈડ કરે છે અને સ્ટાર્ટઅપને બુસ્ટ કરે છે, તો આને કહેવાય સીડ સપોર્ટ, બરોબર। તો એ સીડ સપોર્ટ હવે રાજ્ય સરકારે 20 લાખથી વધારીને 30 લાખ સુધી કરવાનો નિર્ણય લીધો છે। સ્ટાર્ટઅપને ઉપરાંત 1% વધારાની ઇન્ટરેસ્ટ સબસિડી પણ અપાશે, બરોબર, કારણ કે દરેક સ્ટાર્ટઅપે જ્યારે લોન લીધી હશે તો ત્યારે વ્યાજ પણ એને ચૂકવવાનું હોય, તો વ્યાજ જે છે એનું 1% સબસિડી પણ આપશે। હવે ઘણા સ્ટાર્ટઅપ એવા હોય કે સોસાયટીમાં સારો એવો પ્રભાવ ઉત્પન્ન કરી શકે અથવા તો એમનું ડેવલપમેન્ટ થવાની સંભાવના ખૂબ વધારે હોય, તો આવા સ્ટાર્ટઅપને રાજ્ય સરકાર વધારાની 10 લાખની સુધીની ગ્રાન્ટ પણ આપશે, બરોબર। અહીં જો ગ્રાન્ટનો મતલબ થાય, એક વખત સરકારે પૈસા આપ્યા પછી પાછા માગતા નથી, તો એને કહેવાય ગ્રાન્ટ। લોન અને ગ્રાન્ટમાં એક ફેર છે, લોન જ્યારે આપે ત્યારે એનું ઇન્ટરેસ્ટ ચૂકવવાનું હોય અને લોન પાછી પણ કરવાની હોય, જ્યારે સરકાર ગ્રાન્ટ આપે ત્યારે એ પૈસા પાછા લેવાના હોતા નથી, તો આવા સ્ટાર્ટઅપને 10 લાખ સુધીની ગ્રાન્ટ પણ મળશે। હવે રિલોકેશન ઇન્સેન્ટિવ એટલે શું? કે આપણને ખબર છે COVID-19 સમય છે, ઘણા બધી ઇન્ડસ્ટ્રીઝ કે જે ચાઇના અથવા અન્ય કોઈ દેશમાં હોય એને ગુજરાતમાં આવવું હોય તો રાજ્ય સરકાર એને વિવિધ વધારાની સહાયો પણ કરશે, એટલે કે ઉદ્યોગ એકમોને બદલવા માટે પણ આવા જે સાહસિકો છે, એન્ટરપ્રિન્યોર છે, એમને રાજ્ય સરકાર બનતી સહાય કરશે। આ ઉપરાંત રિસર્ચ અને ઇનોવેશન ઉપર પણ વધારે ફોકસ કરવામાં આવેલું છે, કારણ કે કોઈ પણ મેન્યુફેક્ચરિંગનો બેઝ એના રાજ્યના રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ ઉપર આધાર રાખે છે। જો વધારે રિસર્ચ થતું હશે તો વધારે નવી ટેકનોલોજી ડેવલપ થશે, વધારે નવી ટેકનોલોજી ડેવલપ થશે તો પ્રોડક્શન કરવું સરળ બનશે અને કોસ્ટ ઓફ પ્રોડક્શન પણ ઘટશે, એટલા માટે રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ ઉપર રાજ્ય સરકારે ફોકસ કરી રહી છે। તો આમાં શું જોગવાઈ કરવામાં આવેલી છે? તો કે પ્રોડક્ટ ડેવલપમેન્ટ સેન્ટર સ્થાપવા માટે ખાનગી કંપનીઓને 5 કરોડ સુધીની સહાય આપવામાં આવશે। આ ઉપરાંત માન્યતા પ્રાપ્ત કોલેજ, એટલે કે જે રજીસ્ટર થયેલી કોલેજ હોય અથવા તો રિસર્ચ સંસ્થા હોય અથવા તો રિસર્ચ સંસ્થામાં ચાલતા રિસર્ચ વર્ક પ્રોજેક્ટ હોય, આ ખર્ચ પ્રોજેક્ટ ખર્ચના 50% જેટલી સહાય, એટલે કે મહત્તમ 50 લાખ સુધીની સહાય આપવા માટે રાજ્ય સરકાર વિચારી શકે છે। એટલે તમે જોઈ શકાય છે કે આપણું જે એજ્યુકેશન બેઝ, એટલે કે જે હાયર એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂશન છે, બરોબર, એમાં પણ વધુમાં વધુ રિસર્ચ થાય એના માટે સરકાર કટિબદ્ધ છે। ઉપરાંત વાત કરીએ ઇન્ડસ્ટ્રીયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો વિકાસ માટે પણ રાજ્ય સરકારે મહત્ત્વની જોગવાઈ કરેલી છે। ઇન્ડસ્ટ્રીયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો વિકાસ કેવી રીતે થાય? તો કે વિવિધ જગ્યાએ પ્રાઇવેટ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક સ્થાપીને કરી શકાય, તો આવા પ્રાઇવેટ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક સ્થાપિત કરવામાં પણ ખાનગી ડેવલપર્સને ફૂલ મૂડીરોકાણ એટલે કે ફિક્સ્ડ કેપિટલ ઇન્વેસ્ટમેન્ટના 25% સુધીની સહાય આપવાની વાત કરેલી છે। હવે જો વનબંધુ તાલુકામાં આ સહાય 50% સુધીની હશે, શું કામાં? તો કે વનબંધુ જે એસટી પોપ્યુલેશન છે, બરોબર, ટ્રાઇબલ વિસ્તાર છે, ત્યાં મોટા ભાગે આપણે જોઈ શકીએ છીએ કે ઇન્ડસ્ટ્રીયલ ગ્રોથ એટલો વધારે છે નહીં, એટલે અહીંયા રોજગારીના સાધનો પણ ખૂબ ઓછા છે, બરોબર।
તો હવે આવા આવા એરિયાને ડેવલપ કરવા માટે રાજ્ય સરકાર વધારે સહાય આપશે, જેથી કરીને વધારે એકમો સ્થપાશે. તો વનબંધુ તાલુકામાં સહાય 50% સુધી મળશે. આ ઉપરાંત ક્લસ્ટર પ્રોત્સાહન, રસ્તાઓનું નિર્માણ કરવું, એમને અપગ્રેડેશન કરવા, ફાયર સ્ટેશન સ્થાપિત કરવામાં પણ 80% સુધીની સહાય આપશે, જેથી કરીને ઇન્ડસ્ટ્રીયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો વિકાસ થઈ શકે. આ ઉપરાંત નાના મોટા બીજા પણ સેક્ટર છે, જેમ કે પર્યાવરણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુવિધાઓ વિકાસ કરવી, બરોબર, કૌશલ્ય અને તાલીમ અંગેનો સપોર્ટ આપવો, ઇન્વેસ્ટમેન્ટ ફેસિલિટેશન પોર્ટલ બનાવવું, આવી પ્રોસેસ રાજ્ય સરકાર કરવાની છે, જેથી કરીને ઝડપથી ઇન્વેસ્ટમેન્ટ થાય અને તમામ માહિતી એક સિંગલ વિન્ડો ક્લિયરન્સ દ્વારા મળી જાય, બરોબર. તો આ આપણી હતી ઇન્ડસ્ટ્રીયલ પોલિસી. હમણાં આશા રાખું છું કે તમને આ ઇન્ડસ્ટ્રીયલ પોલિસીના જે ફેક્ટ છે તે વિવિધ ડીવાયસો, જીપીએસસી, ચીફ ઓફિસર, એસટીઆઈ, પીઆઈ વગેરેની પ્રિલિમ એક્ઝામમાં ખૂબ મદદરૂપ સાબિત થવાના છે. આ લેક્ચરની પીડીએફ પ્રાપ્ત કરવા માગતા હોય તો ગો ટુ ટેલિગ્રામ ચેનલ અને સબસ્ક્રાઈબ ધર્મા એકેડેમી ચેનલ, ત્યાંથી આ વિડીયો લેક્ચરની પીડીએફ ઉપલબ્ધ થશે. થેન્ક યુ.